નમસ્કાર દર્શક મિત્રો, travadi લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે। આજના આ વિડીયોની અંદર મિનિમમ સ્પાનિંગ ટ્રીમાં ફર્સ્ટ અલ્ગોરિધમ આવે છે પ્રિમ્સ અલ્ગોરિધમ છે। એકદમ સાવ ઇઝીમાં ઇઝી। તમને આની પહેલાંના વિડીયોમાં કીધું મેં કે મિનિમમ સ્પાનિંગ ટ્રી શું છે, સ્પાનિંગ ટ્રી શું છે। જો એનો આઈડિયા હશે તમને તો આ અલ્ગોરિધમ છે એ સાવ ઇઝી લાગશે તમને। હવે જનરલી આ પ્રિમ્સ અલ્ગોરિધમ જે છે ને એ યુઝ કરશે વર્ટેક્સનું મિનિમમ સ્પાનિંગ ટ્રી તમારું ફાઇન્ડ કરવા માટે। એટલે મેઇન પોઈન્ટ એ યાદ રાખવાનો, વર્ટેક્સ આ પકડી રાખવાનું। આગળ હું એક એક્ઝામ્પલ આપીશ, તમને લોકોને 100% કોન્સેપ્ટ છે એ ક્લિયર થઈ જશે, ગેરંટી સાથે કહું છું। તો એની પહેલાં તમને એનો અલ્ગોરિધમને એક આ વસ્તુ ખાસ યાદ રાખવી જરૂરી છે। એક વર્ટેક્સ શબ્દ છે ને પ્રિમ્સમાં યાદ રાખવાનું। હવે એનો અલ્ગોરિધમ જોઈએ આપણે। ફર્સ્ટ સ્ટેપ શું આવે છે? સિલેક્ટ એની કનેક્ટેડ વર્ટાઇસીસ વિથ મિનિમમ વેઇટ। એક એવી વર્ટાઇસીસ પકડવાની જેની વેલ્યુ છે એ સાવ નાની હોય, બરોબર છે। હું ફોર એક્ઝામ્પલ આપું, આ એક ગ્રાફ છે, આની વેલ્યુ 1 છે, આની 2 છે, આની 5 છે, આની 6 છે। તો આ બેમાંથી આટલામાંથી મિનિમમ વેલ્યુ કોની થાય છે? તો કે 1। તો પહેલાં એને પકડવાનું, બરોબર। આ વસ્તુ આપણે પકડી, કારણ કે આની વેલ્યુ 1 આપી છે, એનો વેઇટ થાય છે 1। પછી સેકન્ડ સ્ટેપ શું આવે છે? સિલેક્ટ અનવિઝિટેડ વર્ટેક્સ વિચ ઇઝ એડજેસન્ટ ઓફ વિઝિટેડ વર્ટાઇસીસ વિથ મિનિમમ વેઇટ। હવે આ મેં મિનિમમ તો ફાઇન્ડ કર્યું, હવે એની કરતાં મોટી, બરોબર છે કે ને, એના પછી જે મિનિમમ વેલ્યુ જે તમારી આવતી હોય ને, બરોબર, એ મિનિમમ વેલ્યુ મૂકી દેવાની। એટલે એના પછી એક પછી એના પછીની મિનિમમ વેલ્યુ કઈ કહેવાય? તો કે 2 કહેવાય, બરોબર। તો અમારી મિનિમમ વેલ્યુ મેં મૂકી અહીંયા। આ રીતનો કાર્યક્રમ ક્યાં સુધી ચાલ્યા કરશે? જ્યાં સુધી જેટલી વર્ટેક્સ છે એ તમારી વિઝિટ નહીં થઈ જાય ને ત્યાં સુધી આ કાર્યક્રમ થઈ જશે, ચાલુ રહેશે તમારો। એટલે આપણે લાસ્ટ સ્ટેપ શું રાખ્યું છે? રિપીટ સ્ટેપ 2 અન્ટિલ ઓલ વર્ટાઇસીસ આર વિઝિટેડ। આપણું છે એ ટ્રી જોવો અહીંયા મળી ગયું। એના પછી મોટી કઈ આવે છે? તો કે 5। તો આપણે 5 ઉપર આવી ગયા, બરોબર। હવે આપણે બધા પોઈન્ટ વિઝિટ થઈ ગયા। અહીંયા 6 ન આવે, શું કામ? નકર સાયકલ જનરેટ થઈ જાય। એટલે આ આપણું ફાઇનલ સ્પાનિંગ ટ્રી મળે આ રીતનું, બરોબર। હવે એક મોટું એક્ઝામ્પલ જોઈએ એટલે તમને લોકોને 100% આઈડિયા આવે અને કોન્સેપ્ટ આખો ક્લિયર થાય। આપણે પ્રિમ્સ અલ્ગોરિધમનું એક એક્ઝામ્પલ જોઈએ ગ્રાફનું। આ એક ગ્રાફ આપેલો છે, આને મારે મિનિમમ સ્પાનિંગ ટ્રી આખું મારે ફાઇન્ડ કરવું છે યુઝિંગ પ્રિમ્સ અલ્ગોરિધમ, બરોબર છે। તો કઈ રીતના ફાઇન્ડ થશે? હવે સૌપ્રથમ તો તમને આમાંથી નાનામાં નાની વેલ્યુ કઈમાં બતાવી છે જેનો વેઇટ સાવ ઓછો હોય? તો સૌથી નાનામાં નાની જો તમને વેલ્યુ બતાતી હોય, બરોબર, તો એ છે આપણી, જુઓ આ 3, બરોબર છે। તો ફર્સ્ટ સ્ટેપ તમારું આવશે સી થી લઈને જવાનું ડી સુધી। આનો વેઇટેજ છે એ આપણો 3 છે, બરોબર। હવે બાકી જે રિમેઇનિંગ પોઈન્ટ્સ છે બધા એ ક્યાં ક્યાં રહ્યા? તો કે બાકી છે એવા પોઈન્ટ, તો કે એક તો એ વધ્યો, બરોબર। પછી આવે છે બી, સી ને ડી તો આવી ગયો, પછી આવે છે ઈ, ને પછી આવે છે એફ। આટલા પોઈન્ટ આપણા રિમેઇનિંગ છે। આ સ્ટાર્ટ કર્યું આપણે સી થી ડી, એટલે પહેલું ગ્રુપ આપણું મળ્યું સી અને ડી, બરોબર છે। આ ફાઇનલ ગ્રુપ આપણું મળ્યું। હવે નેક્સ્ટ સ્ટેપ, આની અંદર મારે 3 થી પછી મોટી વેલ્યુ કઈ આવે છે? કે આ જે 3 વેલ્યુ છે, બરોબર, સી થી, તો એના પછી જે બીજેની સાથે જે કનેક્ટેડ છે એમાં નાનામાં નાની વેલ્યુ કઈ છે? તો કે જુઓ, ડી સાથે એક 9 છે, આ 14 છે, પછી એક આ 3 છે, 3 તો આવી ગયા સી ડીમાં। પછી એક સી સાથે આપણે જોઈએ તો કે 4, 6, બરોબર। તો કે નાનામાં નાની વેલ્યુ આવે છે તો 4, બરોબર છે। તો આપણે કનેક્ટ કરીએ આની સાથે, તો સેકન્ડ સ્ટેપ 3 પછી આવે છે 4, બરોબર। તો આપણે ડ્રો કરીએ।
4 અને 3. બરાબર, ચોક પૂરો થઈ ગયો, લઈ લઉં. આ 4 અને 3 આવ્યા. તો હવે રિમેનિંગ વેલ્યુ કઈ રહી આપણી? એ આવી ગયો, સી આવી ગયો અને ડી આવી ગયો. તો રિમેનિંગ વેલ્યુ આપણી થશે બી, ઈ અને એફ. એટલે બાકીનું આપણું જે ગ્રુપ બન્યું એ કઈ રીતનું બન્યું? તો કે એ, સી અને ડી. બરોબર છે. આ મારી લખવાની મેથડ છે. હું આ રીતના, મને જ્યારે એક્ઝામમાં આ વસ્તુ પૂછી હતી ત્યારે આ રીતની છે એ લખાતી હતી. એના પછી નેક્સ્ટ સ્ટેપ તમારે શું કરવાનું કે 3 ગ્રુપ મળ્યા આપણે, બરોબર છે, એ, સી અને ડી. બરોબર, આ એક કાર્યક્રમ આખો પૂરો થઈ ગયો. હવે આ 3 સાથે જે વસ્તુ કનેક્ટેડ છે એમાંથી નાનામાં નાની વેઇટ કોણો છે? તો કે ડીમાં એક તો જાય છે 9, એક 9 આવે છે. બરોબર, પછી એક આવે છે 14. બરોબર, પછી ડીનો કાર્યક્રમ પૂરો થઈ ગયો. પછી આવે છે તો કે સી ડી તો આવી ગયું આખું. એની સાથે બીજું કોણ કોણ કનેક્ટ છે? તો કે સી અને બીમાં એક 6 આવે છે. બરોબર, આ 4નો કાર્યક્રમ એ પૂરો થઈ ગયો. એ અને બીનો કાર્યક્રમ એ અને બીમાં આવે છે તો કે એક 8ની વેલ્યુ આવે છે. એ રીતના 3 જે કંઈ કનેક્ટેડ છે એમાંથી મિનિમમ વેલ્યુ ફાઇન્ડ કરવાની. 8, 4, 3, 6, 14 અને 9 ને 3. તો નાનામાં નાની વેલ્યુ આપણી આવે છે 6. બરોબર, સીથી ડી જે સીથી જે બી કનેક્ટેડ થાય છે, બરોબર છે, એ વસ્તુ આપણી કનેક્ટેડ થઈ છે. તો હવે નેક્સ્ટ સ્ટેપ તમારું 3rd આવશે તો કે સીથી લઈને જવાનું બી સુધી. આખું આપણે ડ્રો કરતા જ જઈએ. અને સીથી આપણે જવાનું છે બી સુધી. આ 4, 3 અને આની આન્સર આવે છે 6. બરોબર છે. હવે રિમેનિંગ ક્યાં રહ્યા બાકી હોય એવા પોઈન્ટ્સ? એ, બી, ઓકે, આ ડી છે, સોરી, એ, બી, સી, ડી. તો ઈ અને એફ બાકી રહ્યા. બાકી ગ્રુપ બની ગયું આપણું એ, બી, સી અને ડી. બરોબર છે. હવે એ રીતના ઈ અને એફમાં આપણે જોઈએ. આગળ વધીએ આપણે તો કે ઈ અને એફ વધ્યો છે આપણો. જેની હારે જે વસ્તુ કનેક્ટેડ થઈ છે એમાં મિનિમમ કઈ છે? કે ભાઈ ડીથી ઈ જાય છે, પહેલાં આને રિમૂવ કરી દઈએ આપણે. તો કે ડીથી ઈ જાય છે એક તો 9 મળે છે. બરોબર, પછી એથી ઈ જાય છે તો 12 મળે છે. બાકી કોઈ થાય છે કનેક્ટ? ના, બાકી કોઈ ડાયરેક્ટ કનેક્ટ થતું નથી. તો નાનામાં નાની વેલ્યુ કઈ છે? 9. બરોબર છે. તો ડાયરેક્ટ ડીથી આપણે જાશું ઈ. અહીંયા સ્ટેપ બાય સ્ટેપ છે એ ડ્રો થતું જશે તમારું ટ્રી. અને ડીથી આપણે જવાનું છે ઈ. બરોબર, એને આ મૂકી દઈએ 4, 6, 3 અને આનું મળે છે આન્સર 9. બરોબર, હવે રિમેનિંગ ક્યુ રહ્યું તો કે એફ. અને બાકી હોય એ બધા આવી ગયા, એ, બી, સી, ડી અને ઈ. એફ બાકી રહ્યો આપણો. બરોબર, હવે એફ સાથે જે કનેક્ટેડ થઈ છે 4 પોઈન્ટ આવી ગયા છે આપણે ABCDમાંથી. એફ હારે જે કનેક્ટેડ થઈ છે આને કાઢી નાખું છું કે એક તો મળે છે 7. બરોબર, બીજું મળે છે મને 22. તો આ બેમાંથી નાની વેલ્યુ કઈ છે? તો કે 7. ડીથી ડાયરેક્ટ એફ જાય છે એ. એટલે 5th આપણું ડાયરેક્ટ લાસ્ટ આવે છે
બરાબર, એના મૂકી દઈએ આન્સર. એટલે 4, 6, 3, 9 અને 7. F પછી તો કાંઈ આગળ છે નહીં, બાકી બધું આગળનું આપણે વિઝિટ કરી લીધું. એટલે આપણું ફાઇનલ સ્પાનિંગ ટ્રી છે એ મળ્યું આપણે. બરાબર છે. અહીંયા તમને ના દેખાતું હોય તો અહીંયા હું તમને વ્યવસ્થિત જો અહીંયા દેખાડું છું એટલે તમને વધારે આઈડિયા આવે. આ આપણું રાઈટ ફાઇનલ સ્પાનિંગ ટ્રી છે. બરાબર, આ રાઈટ આન્સર થયો આપણો. ટોટલ કોસ્ટ ફાઇન્ડ કરવાની કીધી હોય, બરાબર, તો કે ભાઈ આ જે મને મિનિમમ સ્પાનિંગ ટ્રી મળ્યું એની કોસ્ટ ફાઇન્ડ કરો, તો બીજું કાંઈ કરવાનું નથી. આ બધાના સરવાળા કરી નાખવા છે. 4, 6, 3, 9 અને 7. એનો જે કાંઈ આન્સર આવે એ ટોટલ કોસ્ટ થશે તમારા મિનિમમ સ્પાનિંગ ટ્રીનો. 6 ને 4 10 ને 13, 13 ને 7 20 ને 1 9 29. ટોટલ મારી કોસ્ટ થશે 29. આ થયું આખું તમારું પ્રિમ્સ અલ્ગોરિધમની મદદથી આખું મારું મિનિમમ સ્પાનિંગ ટ્રી છે એ મેં ફાઇન્ડ કર્યું. આમાં કાંઈ છે નહીં એટલું બધું અઘરું કે મગજમાં જ ન બેહે. બાકી એકવાર તમે આ વસ્તુ જોશો, પ્રેક્ટિસ કરશો તમે, તો તમે આ વસ્તુ ઇઝીલી છે એ ઇમ્પ્લિમેન્ટ કરી શકશો. જો તમને આ વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરો, શેર કરો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. કમ્પ્યુટર રિલેટેડ, પ્રોગ્રામિંગ રિલેટેડ કાંઈ પણ નવું જાણવાની ઈચ્છા હોય તો અમારી ચેનલમાં તમે આવી શકો છો. થેન્ક યુ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.